देश विदेश में वसता मारा वाला दर्शक मित्रों ने मनोहर पटेल ना जय भगवान। मित्रों कड़कड़ती ठंडी शुरुआत थी चूकी से जो स्वेटर पहेरीने बैठो छू ना शियाळानी अंदर शियाळो आवे एटले मने ने तमने कफ सर्दी ने उधरस याद आवे। दुनियानू कोई घर बाकी नहीं होय मित्रों के शियाळामां जे घरनी अंदर कफ सर्दी ने उधरस मेहमान बनीने ना आया होय। अने एटला माटे कदाच कुदरते शियाळानी अंदर मूळानुं सर्जन कर्युं छे કે મને તમને કફ શરદીને ખાંસીની સામે રક્ષણ મળે। આજે મૂળાનો એક જબરજસ્ત પ્રયોગ કફ શરદી અને ઉધરસનો બતાવવા જઈ રહ્યો છું। મિત્રો મૂળાને મિક્સરમાં ગમે તે રીતે તમે એનો રસ કાઢી નાખો અને મૂળાનો જે રસ નીકળે ભાજીનો નહીં એના મૂળાનો, મૂળાનો 50 ml રસ કાઢો, એમાં 50 ml પાણી ઉમેરો અને પાણી ઉમેર્યા પછી મિત્રો એમાં તમારે ओरिजिनल गौमूत्र अर्क तमे जोई शको छो मित्रों, आ ओरिजिनल छे, डिस्टिल वाटर जेवो छे, कोई कलर नथी एनो। आ ओरिजिनल अर्क केवी रीते बने छे समझी लो। आ मारी आँखों सामे 1 लीटर अर्क मैं जाते बनायो छे मशीन ऊपर, ए जे पांजरा पोड़ छे जेमां तमे ढगले दान आप्युं छे अने 2-3 महीना चाले एटलू घासनो दान आव्यु अने चोमासामां गायो जीवी गई यार। અને અત્યારે તો એ લોકો દાનમાં મળે છે એ ઘાસ લાવે છે અને થોડું હું સપ્લાય કરું છું એમ કરીને ગાડું ગબડે છે યાર। પણ એ ગૌશાળાને આત્મનિર્ભર કરવા માટે મિત્રો આજે ડિસ્ટિલ વોટર, ડિસ્ટિલ ગૌમૂત્ર અર્ક ઓરિજિનલ એ બને છે ત્યાંથી લાવ્યો હું। અને આ જે ઓરિજિનલ ગૌમૂત્ર અર્ક છે એ સાહેબ 20 ml એમાં નાખવાનો છે, એટલે આપણી પાસે થયું 50 ml મૂળાનો રસ, 50 ml પાણી અને 20 ml ઓરિજિનલ ગૌમૂત્ર અર્ક એમાં નાખો તમે અને ડાયલ્યુટ કરી અને તમને કફ શરદી કે ઉધરસ હોય તો સવારે, બપોરે અને રાત્રે સૂતી વખતે પીવો। બાળક હોય તો બાળક માટે ડોઝ છે આનો 5-10 ml, 5-10 ml તમારે એને ડાયલ્યુટ કરી અને એ મૂળાનો રસ અને પાણી અને આ ગૌમૂત્ર અર્ક એ તમે બાળકને પણ 3 ટાઈમ આપો। ઓછી શરદીને ઉધરસને ખાંસી હોય તો, કફ હોય તો તમે 2 ટાઈમ આપશો તોય ચાલશે। 2-4 દિવસમાં એનું જબરજસ્ત રિઝલ્ટ મળશે મિત્રો, ઘણાને તો 1 દિવસમાં પણ મટી જાય છે। અત્યારે પાજરાપોળમાંથી ઘણા લોકો રૂબરૂ આવીને લઈ જાય છે, મેં મારી આંખે જોયું છે, રેગ્યુલર આ અર્કને લોકો વાપરે છે। મિત્રો આગળના વિડીયોની અંદર આના 1 લિટરનો મેં 1600 રૂપિયા ભાવ કહ્યો હતો, પણ એ ભાઈનો પાજરાપોળ જે ચલાવે છે એ ભાઈનો મારા પર ફોન આવ્યો અને ફોન આવ્યા પછી એમને કહ્યું કે મનોહરભાઈ કોઈ દાતા મળ્યો છે અને દાતાએ કહ્યું હશે કે આનો ભાવ તમે 1400 રૂપિયા રાખો, એટલે ઘટાડીને 1400 રૂપિયા કર્યો છે। 3 પેકિંગમાં મળે છે, 1 લિટરના 1400 રૂપિયા, 500 ml 700 રૂપિયા અને 250 ml 350 રૂપિયા। મિત્રો તમે પહેલાં જો મંગાવવો હોય તમારે તો 350માં 250 ml જ મંગાવજો, 250 ml મંગાવ્યા પછી એનું રિઝલ્ટ મળે, અનુકૂળ આવે પછી જ બીજો મંગાવજો। એકદમ 500 કે 1 લિટર ના મંગાવશો હું જ તમને ના પાડું છું, 250 ml મંગાવજો। અને મારી કોઈ એવી અપેક્ષા નથી કે આ જ તમે અર્ક વાપરો। મિત્રો બજારની અંદર જે અર્ક મળે છે ઘણા 100 રૂપિયા લીટર મળે છે, 200 રૂપિયા લીટર મળે છે, 400 રૂપિયા લીટર મળે છે, 700 રૂપિયા લીટર, 1000 સુધી મળે છે લીટર। પણ મિત્રો જેમ અર્ક સસ્તો હોય છે એ અર્ક ડાયલ્યુટ કરેલો હોય છે, આ 1 બોટલ ઓરિજિનલ અર્કમાંથી 20 લીટર બને અને એ 20 લીટર બનેલો જે અર્ક છે એ 100 રૂપિયા લીટર બજારમાં વેચાય છે। એમાં કલર નાખવામાં આવે છે, ફ્લેવર નાખવામાં આવે છે, ઇલાયચી છે, લવિંગ છે, આવું બધું નાખવામાં આવે છે, એને ટેસ્ટી બનાવવામાં આવે છે, એ 100 રૂપિયે 150 રૂપિયા લીટર વેચાય છે મિત્રો। પણ એ ડાયલ્યુટ કરેલો છે એટલે એનો પાવર એટલો બધો હોતો નથી મિત્રો, કારણ કે મેં તો આ જે અર્ક લાવ્યો છું એ અર્ક 1 લિટર લાવ્યો હતો, મારા દીકરાને શરદી ને આવું બધું રહે છે એલર્જી જેવું, એટલે આ ચાલુ કરાયો છે અને જબરજસ્ત એનું રિઝલ્ટ મળ્યું છે, રેગ્યુલર 2 ટાઈમ આપું છું મિત્રો। તો બજારમાંથી પણ તમને ઓનલાઈન મળી રહેશે, બજારમાંથી તમારે જ્યાંથી અર્ક ખરીદવો હોય ત્યાંથી ખરીદી શકો છો। પણ આ અર્ક તમે ઉમેરો તો તમારે માત્ર 20 ml ઉમેરવાનો છે, બજારનો જે અર્ક તમે લાવો એ કેટલો ઉમેરવો એ તમારે નક્કી કરવાનું છે। ડાયલ્યુટ કરેલો હશે તો 50 ml ઉમેરવો પડશે અથવા તો 100 ml ઉમેરવો પડે, એટલે એ મને ખબર નથી મિત્રો, મેં જે વાપર્યો છે એની વાત કરું છું। આ જે ડ્રિંક્સ તૈયાર થયું
ये ड्रिंक्स तमारे लेवानु छे मित्रों, तो कफ सर्दी अने खांसी गायब थई जशे। कदाच हूँ तो कहूँ छूं कि शियाळामां मूळानुं सर्जन कुदरते आटला माटे ज कर्युं छे। मूळानी अंदर मित्रों बे एलिमेंट एवा छे कफने तोड़ी नाखे छे, एक छे विटामिन सी ने बीजुं फॉस्फरस, जेने आपणे गंधक कहीए छे। फॉस्फरस अने विटामिन सी ए बे एलिमेंट कफने तोड़ी तोड़ीने बहार काढे छे अने एमां सोनामां सुगंध भेळवानुं काम आ ओरिजिनल अर्क करे छे मित्रों। एटले तमारे जो कदाच आ ओरिजिनल अर्क मंगावो होय 250 ml 500 ml के 1 लीटरना पैकिंग में, तो स्क्रीन ऊपर पाजरापोळवाळा भाईनो मोबाइल नंबर आपेलो छे, एना पर फोन करजो अने एमनी जोड़े वात करी लेजो ने ऑर्डर आपी देजो। ना मंगावो होय बजारमांथी तमने जे अनुकूल पड़े गम्मे त्यांथी तमे खरीदी शको छो, એની સામે કોઈ મારો વાંધો નથી મિત્રો, મારું કોઈ આ માર્કેટિંગ નથી મિત્રો। પણ આ ગૌશાળા જે છે એનો 60,000 આવક છે, એની સામે મહિને 4 લાખ રૂપિયાનું ઘાસ વપરાય છે, 270 ગાયો છે। આત્મનિર્ભર કરવાના હેતુથી આ ગૌ અર્ક ચાલુ કર્યો છે અને એટલા માટે મિત્રો હું તમને ભલામણ કરું છું એની વાપરવાની। અને આ ઓરિજિનલ જે અર્ક છે એ ઘણાએ કહ્યું કે એને ડાયલ્યુટ કરી અને 100-150 રૂપિયામાં વેચો, પણ મેં જ ના પાડી છે કે આ ઓરિજિનલને ઓરિજિનલ જ રહેવા દો, ભલે મોંઘો લાગે પણ સરવાળે સસ્તો પડે છે। 1 લિટર તમે ખરીદ્યો હોય તો મિત્રો આખું વર્ષ ચાલે, આની કોઈ એક્સપાયરી ડેટ નથી અને આખું વર્ષ તમે એને વાપરી શકો છો। તેમ છતાંય તમારી ઈચ્છા, તમે જ્યાંથી કોઈ પણ જગ્યાએથી ખરીદી શકો છો, એની અસર તો બતાવે વહેલી મોડી પણ અસર તો થાય જ। એટલે આ અર્ક છે મિત્રો, અને આ ડ્રિંક જે છે એ ડ્રિંક તમે લેજો। અને મારા જે દાતાઓ જે છે આ ગાયોને જીવતી રાખવા માટે જે દાન આપ્યું છે અને ખૂબલે ખૂબલે દાન આપ્યું છે, અને 2-3 મહિનાનું ઘાસ આખું ચોમાસું એમના દાનથી નીકળી ગયું, આખું ચોમાસું મેં ઘાસ મોકલી આપ્યું છે, ખાસું ઘાસ મોકલી આપ્યું છે, જેટલું દાન આવ્યું છે બધાનું ઘાસ મોકલી આપ્યું છે। એટલે એમને લાંબુ નિરોગી આયુષ્ય મળે, એમના પગ ધોઈને એમનું ચરણામૃત હું પીવું ને પગ ધોઈને પાણી પીવું તો એમના ઋણને હું ચૂકવી શકું એમ નથી મિત્રો। જીવનની અંદર બે માને ક્યારેય ના ભૂલશો, એક ગૌ માતાને બીજી જન્મ આપનારી માં, આ બેને મિત્રો સેવા કરવાનો અવસર મળે ને તો ક્યારેય ના ચૂકતા, અને આ બેને ક્યારેય દુઃખી થતા ના જોજો, અને દુઃખી થતા જુઓ ને તો ફૂલને ને ફૂલની પાખડી એને એને સેવા કરજો મિત્રો। જન્મ આપનારી માં છે ને સાહેબ, આ દુનિયાની દરેક માં મારી ને તમારી માં, જ્યારે મારો ને તમારો જન્મ થયો ને ત્યારે સાહેબ મારું માથું છે ને મારું ને તમારું માથું માના ખોળામાં હતું, અને જ્યારે મિત્રો એ જ માં 60-70-80 વર્ષની ઉંમરે જ્યારે મૃત્યુ પામે છે ને ત્યારે દરેક માની એક જ ઈચ્છા હોય છે કે મૃત્યુ સમયે મારું માથું છે ને મારા દીકરાના ખોળામાં હોય, અને મારા ને તમારા ખોળાની અંદર માથું રાખીને આપણી માં જ્યારે પ્રાણ છોડે ને સાહેબ, અને પ્રાણ છોડતી વખતે જે માના આશીર્વાદ મળે ને સાહેબ, હિમાલયના ડુંગર નાના પડે ને એટલું પુણ્ય બંધાઈ જાય, મનહરભાઈની ગેરંટી છે। માટે માને ક્યારેય દુઃખી ના કરશો મિત્રો, તમારી માને હાચવજો, છેલ્લા શ્વાસ સુધી હાચવજો, અજોડક ઉપકાર છે એના। પૃથ્વી કા કાગજ કરું, લેખ કરું બનરાય, 7 સમંદર સાઈ કરું, માગું ને લીખો ન જાય, આખી પૃથ્વીનો કાગળ કરવામાં આવે, 7 સમુદ્રની સહી કરવામાં આવે અને વનસ્પતિ માત્રની કલમ કરવામાં આવે ને તો એ માના મારા તમારા ઉપર જે માના ઉપકાર છે ને એ ઉપકારનું વર્ણન ના કરી શકાય મિત્રો। આવી માને છેલ્લા શ્વાસ સુધી સાચવજો, એના દિલને દુભાવશો નહીં મિત્રો, એના દિલને દુભાવશો ને તો સાહેબ ભગવાન તમારે ઘેર નહીં આવે, ભગવાનનું છેટું પડી જશે, તમારી ભક્તિ બધી જેટલી ભક્તિ કરી છે બધી ભક્તિ પાણીમાં જતી રહેશે। માનો એક નિશાસો છે ને સાહેબ મારું તમારું ધનોત પણત કાઢી નાખે છે, અને માના એક આશીષ એક આશીર્વાદ સાહેબ તમારી જીવન નૈયાને તારી નાખશે, આ માના આશીર્વાદમાં તાકાત છે। એટલે ગૌ માતાને ના ભૂલશો, એની સેવા કરવાનું ના ભૂલશો, અને બીજી જન્મ આપનારી માની સેવા કરવાનું ના ભૂલશો મિત્રો। આ ગૌમૂત્ર અર્કનો કેન્સરમાં કેવી રીતે ઉપયોગ થાય છે આવતા વિડીયોમાં કહીશું મિત્રો। એટલે બનારભાઈ એમ કહે છે કે મરું પણ માગું નહીં યે શરીર કે કાજ, અરે મરું પણ માગું નહીં યે શરીર કે કાજ, પણ પરમાર્થ કે કારણ માગતા મને ન આવેલા જ
साहेब परमारथ के कारण मांगता मने ना आवेला छे भगवान आटलू सुंदर शरीर आप्यु छे आटलो मोंगो मनुष्य अवतार आप्यो छे हुं मारा शरीर माटे मारा स्वार्थ माटे हुं शुं काम मांगु यार ना मगाय यार परमार्थ बीजाना सुख माटे मांगवू पड़े ने हाथ लांबो करो तो साहेब मनहरभाई कोई दिवस पाछा नहीं पड़े बीजाना सुख माटे परमपिता परमात्मा मारा वाला दर्शकों ने लाभ और निरोगी आयुष्य आपे ए हृदय थी प्रार्थना मनहर पटेल ना जय भारत जय।